હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ બુંદીના લાડુ બનાવવાની રેસીપી। આ લાડુ એકદમ સરળ રીતે ઘરે બનીને તૈયાર થઈ જાય છે, તો તમે પણ આ ગણેશ ચતુર્થી ઉપર ગણપતિ બાપાના ફેવરેટ બુંદીના લાડુ જરૂરથી બનાવજો। જો તમને આ મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી અને રિલેટિવમાં શેર કરજો। અને તમે મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે। સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે। સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલું રેડ બટન પ્રેસ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરવો અને તેમાં પણ ઓલ સિલેક્ટ કરવું, જેથી તમને મારા બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। બુંદીના લાડુ બનાવવા માટે આપણે એક બાઉલ લઈશું અને એમાં ચાળણી પ્લેસ કરશું। ત્યારબાદ તેમાં હું 1.5 કપ બેસન એડ કરીશ। 1.5 કપ બેસનને આપણે ચાળણીમાં એડ કરીશું અને ચાળી લઈશું, જેથી એમાં જે પણ કચરો હોય એ નીકળી જાય અને આપણી બુંદી એકદમ સરસ બનીને તૈયાર થઈ જાય। બેસન આપણે ચાળી લીધું છે। ત્યારબાદ હવે આપણે બેસનમાં પિંચ ઓફ ફૂડ કલર એડ કરશું। અહીંયા મેં ઓરેન્જ ફૂડ કલર એડ કર્યો છે। ફૂડ કલર તમારે ચાસણીમાં એડ કરવો હોય તો પણ કરી શકો અને ના એડ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો। કલરને બેસન જોડે મિક્સ કરી લઈશું। મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે બેસનમાં પાણી એડ કરી અને બેટર તૈયાર કરશું। હું હમણાં 1 કપ પાણી લઉં છું, જરૂર પડે તો આગળ આપણે પાણી એડ કરીશું। હવે આપણે લોટમાં થોડું પાણી એડ કરશું અને સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરી લઈશું। ધ્યાનમાં રાખવું, એકી સાથે પાણી એડ ના કરશું, જો એમ કરશું તો લમ્પ રહી જશે। આપણે લમ્પ્સ ફ્રી બેટર બનાવવા માટે થોડું પાણી એડ કરશું। તમે જોઈ શકો છો આપણું બેટર લમ્પ્સ ફ્રી બની ગયું છે, પણ થોડું ઘાટું છે, તો એની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે હું 1/2 કપ પાણી લઉં છું અને જરૂરિયાત મુજબ પાણી એડ કરી કન્સિસ્ટન્સી સેટ કરી લઈશ। તો થોડું પાણી એડ કરી અને બેટરને આપણે હલાવતા જઈશું। તો તમે જોઈ શકો છો કે આપણું બેટર રેડી છે। આ બેટરની એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે। જ્યારે પ્રસાદ માટે અને લાડુ માટે બુંદી બનાવતા હોય ત્યારે જનરલી બધા એમાં કુકિંગ સોડા એટલે બેકિંગ સોડા એડ કરતા હોય છે, પણ આપણે અહીંયા બેકિંગ સોડા એડ નથી કરવાના। તેથી આપણે વિસ્કરના હેલ્પથી બેટરને આ રીતે 5 થી 7 મિનિટ સુધી ફેટી લઈશું। આમ કરવાથી બેટરમાં હવાના કણ ભરાશે અને બુંદી આપણી એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે, એ પણ બેકિંગ સોડા વગર। તો 5 થી 7 મિનિટ સુધી મેં આ રીતે ફેટી લીધું છે બેટરને। હવે આપણે આ બેટરને રેસ્ટ કરવા માટે 10 મિનિટ સુધી મૂકી દઈશું। બેટર રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે બીજી પ્રિપરેશન કરી લઈએ। તેના માટે હું ગેસ ઉપર પેન ગરમ કરવા મૂકીશ અને મેલન સીડને રોસ્ટ કરી લઈશ। બુંદીના લાડુમાં મેલન સીડનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તમારી પાસે હોય તો તમે જરૂરથી એડ કરજો। તમે જોઈ શકો છો કે મેલન સીડ આ રીતે પોપ થવા લાગ્યા છે, એનો મતલબ કે પરફેક્ટલી રોસ્ટ થઈ ગયા છે। આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને મેલન સીડને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। તો અહીંયા મેં બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા છે। હવે આપણે જોઈ લઈએ કે બુંદી આપણે શાનાથી પાડીશું। તમારી પાસે બુંદી પાડવાનો જારો ના હોય તો આ રીતે ખમણી હોય તો તમે એનાથી પણ પાડી શકો છો, અને આ રીતે કોઈ જારો તમારી પાસે હોય તો તમે એનાથી પણ પાડી શકો છો, પણ હું અહીંયા ખમણીનો યુઝ કરીશ। હવે આપણે બેટરને ચેક કરી લઈએ। 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ પરફેક્ટલી તૈયાર થઈ ગયું છે। પરફેક્ટ કન્સિસ્ટન્સી અને એકદમ સરસ આપણું બેટર સેટ થઈ ગયું છે। હવે આપણે બુંદી પાડવાનું સ્ટાર્ટ કરીએ। તેના માટે મેં ગેસ ઉપર તેલ ઓલરેડી ગરમ કરવા મૂકી દીધું છે। આપણે ચેક કરી લઈએ તેલ થઈ ગયું છે કે નહીં। તો એના માટે આપણે થોડું બેટર એડ કરશું। તમે જોઈ શકો છો કે બેટર ફૂલીને ઉપર આવી જાય છે, એનો મતલબ કે તેલ આપણું પરફેક્ટલી ગરમ છે। હવે આપણે ખમણીને આ રીતે પ્લેસ કરશું તેલ ઉપર। તમે જોઈ શકો છો ડિસ્ટન્સ, અને એક ચમચાના હેલ્પથી ખમણીમાં આપણે બેટર પોર કરીશું। તમે જોઈ શકો છો નીચે ખૂબ જ સરસ બુંદી બનીને તૈયાર થાય છે। ખમણીને થોડી ઉપર રાખીશું અને હલાવીશું નહીં, જેથી આપણી બુંદી ગોળ ગોળ બનીને તૈયાર થશે।
હવે આપણે ખમણીને લઈ લઈશું અને ચારાથી બુંદીને આપણે હલાવી લઈશું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ગોળ ગોળ બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે અને એ પણ જારોનો યુઝ કર્યા વગર. તો તમે પણ આ રીતે ઘરે જરૂરથી બુંદી બનાવજો, ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. આપણે બુંદીને બહુ કડક નથી કરવાની, પણ કાચી ન રહી જાય એ પણ ખાસ ધ્યાન રાખવું. તો આપણી બુંદી બનીને તૈયાર છે. આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજી બેચ પણ તૈયાર કરી લઈશું. ધ્યાન રાખશું કે ખમણીને આપણે યુઝ કરશું ત્યારે આ ઉપરની સાઈડને સાફ કરી લેવાની છે. ત્યારબાદ આપણે એ જ રીતે ચમચાના હેલ્પથી ખમણીમાં બેટર પોર કરશું અને બુંદી બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં બુંદી બનાવીને તૈયાર કરી લીધી છે. આપણી બુંદી એકદમ સરસ બની છે, એ પણ બેકિંગ સોડા વગર અને કોઈ પણ આપણે બુંદીનો સ્પેશિયલ જારો યુઝ કર્યા વગર. હું તમને એની સોફ્ટનેસ બતાવી દઉં. એકદમ સોફ્ટ બુંદી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને સ્પંજી બની છે. આવી જ બુંદી આપણને લાડુ બનાવવા માટે જોઈએ છે. હવે આપણે લાડુ બનાવવા માટે ચાસણી બનાવીશું. તેના માટે આપણે એક પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું. ત્યારબાદ તેમાં 1 કપ ખાંડ એડ કરીશું અને અડધો કપ જેટલું પાણી એડ કરીશું. મિક્સ કરી ખાંડને આપણે ઓગાળી લઈશું. તમે જોઈ શકો છો આપણી સુગર મેલ્ટ થઈ ગઈ છે. ટેસ્ટ માટે આપણે 1/4 ટેબલસ્પૂન એલચી પાવડર એડ કર્યો છે. મિક્સ કરી અને ચાસણીને ચેક કરી લઈશું. અહીંયા આપણે કોઈ પણ તારવાળી ચાસણી નથી જોઈતી, બસ આ સ્ટીકી ચાસણી હોય એટલે પરફેક્ટલી ફાઇન છે. 4 થી 5 મિનિટ લાગે છે આ કન્સિસ્ટન્સી આવતા. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને પેનને નીચે લઈ લઈશું. ગરમ ગરમ ચાસણીમાં જ આપણે બુંદીને એડ કરી દઈશું, જેથી બુંદી સુગર સિરપને સોક કરી લેશે અને એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ જશે. બુંદીને આપણે સ્પેચ્યુલાથી આ રીતે ચાસણીમાં મિક્સ કરી લઈશું, જેથી બધી બુંદી ચાસણીમાં સરસ કોટ થઈ જાય. હવે આપણે બુંદીને કવર કરીને 2 કલાક સુધી મૂકી દઈશું. 2 કલાક બાદ તમે જોઈ શકો છો કે આપણી બુંદી એકદમ સરસ ફૂલી અને તૈયાર થઈ ગઈ છે. સુગર સિરપ બધું એબ્ઝોર્બ થઈ ગયું છે અને એકદમ સોફ્ટ અને જ્યુસી બુંદી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બુંદીના લાડુ બનાવીશું. તેના માટે આપણે જે મેલન સીડને રોસ્ટ કર્યા હતા એ મેલન સીડ્સને આપણે એડ કરી દઈશું અને હળવે હાથે મિક્સ કરી લઈશું. તમારે બીજા કોઈ ડ્રાય ફ્રૂટ્સ એડ કરવા હોય તો પણ તમે આમાં એડ કરી શકો છો. અહીંયા મેં પિસ્તા લીધા છે, પણ પિસ્તાને હું બુંદીમાં એડ નથી કરતી. જ્યારે આપણે લાડુ વાળીશું ત્યારે આપણે એમાં એડ કરતા જઈશું. હવે આપણે આ ચમચાથી હાથમાં બુંદી લઈ લઈશું. તમારે જે સાઇઝનો લાડવો વારવો હોય એ પ્રમાણે બુંદી લેવી અને પિસ્તાને આપણે આ રીતે બુંદીમાં પ્લેસ કરી અને લાડુ વારી લઈશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણો બુંદીનો લાડુ વળીને તૈયાર થઈ જાય છે. બહાર મળે એવો જ ઘરે લાડુ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ લાડુને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. ખૂબ જ સરસ લાડુ બનીને તૈયાર થયો છે. તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધા જ બુંદીના લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. બહાર જેવા જ એકદમ સરળ રીતે ઘરે બનીને તૈયાર થઈ જાય છે. તો આ ગણેશ ચતુર્થી ઉપર ગણપતિ બાપ્પા માટે તમે એમના ફેવરેટ આ લાડુ જરૂરથી બનાવજો.
જો તમને આ મારી બુંદીના લાડુની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવમાં શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.